ચોરીયું કરવા હાલ્યો તારો જગમાલ મેલડી તારી ભેરો મારા જગમાલ મેલડી દેવો ભેરો મારા જગમાલ ચોરીયું કરવા હાલ્યો તારો જગમાલ ચોરીયું કરવા હાલ્યો તારો જગમાલ મેલડી તારી ભેરો મારા જગમાલ મેલડી દેવો ભેરો મારા જગમાલ અરે સિપાહીઓ એક કવતા 21 હાજર થાવ જી શહેનશાહ. આપણા રાજની ખજાનામાં સવા લાખના મેગાડમર છે અનેક રાજ્યની નજર એના ઉપર છે તો એના ઉપર કોઈ ચોરી ન કરે એનો ખાસ પહેરો રાખો. ખાસ પહેરો રાખશું. હે માં મેલડી, તારા નામની મૂઠ નાખું છું. ધોળકાનો રાજા તો શું, પણ આખી ધોળકાની પ્રજા ધોળા દિવસે નિંદ્રાને આધીન થઈ જાય. હા, કેવા સવા લાખના મેગાડમર છે. એક છે લાખનું, એક છે સવા લાખનું. લાખનું છે એમાં મેલડી હાટું, સવા લાખનું છે એ મારી ગોમતને ઓઢાડીશ. આ મેગાડમર ચૂંદડીમાં મારી ગોમત કેવી રૂડી લાગશે. લ્યો માં મેઘાડમર. પણ બેટા, આ તો લાખનું મેઘાડમર છે. તું સવા લાખના મેઘાડમરનું શું કરીશ? અરે માં, આ લાખનું મેઘાડમર તમે ઓઢો તો તમને વાંધો શું છે? સવા લાખનું મેઘાડમર છે એ તો મારી ગોમત ઓઢશે. પણ જગમાલ, મેઘાડમર લેવા તો તને મેં મોકલ્યો તો સવા લાખનું તું મને ઓઢાડ ને લાખનું તારી ગોમતને ઓઢાડ. અરે માં, લાખનું મેઘાડમર તમે ઓઢો તો તમને વાંધો શું છે? સવા લાખનું મેઘાડમર ઓઢી મારી ગોમત તમારા મઢડાની મોર આળે તો કેવી રૂડી લાગે. પણ બેટા જગમાલ, રૂડી તો લાગે, પણ મારું કહ્યું તું માન બેટા. અરે માં, ઓઢું હોય તો લાખનું ઓઢો, નહીતર બે ઓઢશે મારી ગોમત. તો સાંભળ જગમાલ, તારી આ જીદનું પરિણામ સારું નહીં આવે. પરિણામની પરવા નથી. તમે આવી ગયા?
અરે ગોમત, તું જોતો ખરી આ હું શું લાવ્યો છું? ઓહો, લાખ રૂપિયાનું મેઘા ડંબર. હા ગોમત, આવો ને ગોમત ગોરી, આવો ને ગોમત ગોરી, છોડીને લાજ રે. નવરંગી ચૂંદડી ઓઢી આવી આજ રે, નવરંગી ચૂંદડી હું ઓઢી આવી આજ રે. આવો ને ગોમત ગોરી, આવો ને ગોમત ગોરી, છોડીને લાજ રે. નવરંગી ચૂંદડી ઓઢી આવી આજ રે, નવરંગી ચૂંદડી હું ઓઢી આવી આજ રે. હો સેથીમાં સિંદૂરને ચૂંદડીમાં તારલા, કસુંબલ કાપડામાં ભર્યા મેં આભલા. હો સેથીમાં સિંદૂરને ચૂંદડીમાં તારલા, કસુંબલ કાપડામાં ભર્યા મેં આભલા. હે આ ભલા સમકતા ગોરી, આ ભલા સમકતા ગોરી, સોળે સજી સાજ રે. આવો ને ગોમત ગોરી, છોડીને લાજ રે. નવરંગી ચૂંદડી ઓઢી આવી આજ રે. હો આરે ચુંદલડીમાં આભ તો સમાયો, તારી ચુંદલડીમાં મન અટવાયું. હો આરે ચુંદલડીમાં આભ તો સમાયો, તારી ચુંદલડીમાં મન અટવાયું. હે પ્રેમના રંગે રંગી, પ્રેમના રંગે રંગી, થઈ શિર તાજ રે. આવો ને ગોમત ગોરી, છોડીને લાજ રે. નવરંગી ચૂંદડી ઓઢી આવી આજ રે. રાજ રે આવો ને ગોમત ગોરી છોડીને લાજ રે સાઈ બાની ચૂંદડી હું ઓઢી
છોડીને લાજ રે સાઈબાની ચૂંદડી ઓઢી આવી આજ રે આવો ને ગોમત ગોરી છોડીને લાજ રે હે સાઈબાની ચૂંદડી ઓઢી આવી આજ રે હે આવો ને ગોમત ગોરી છોડીને લાજ રે એ સાઈબાની ચૂંદડી ઓઢી આવી આજ રે હે આવો ને ગોમત ગોરી છોડીને લાજ રે જગમાલ, તમે મારી એક વાત માનશો? એક તો શું 1000 વાત માનવા તૈયાર છું. કહેતો પૂનમનો ચાંદ ઉતારી દઉં, કહેતો મારા પ્રાણ પણ આપી દઉં. અરે અરે જગમાલ, આવું હું કરવા બોલો છો? તમે તો કરોડ વરના થાવ. મને તો ખાલી એટલી જ ઈચ્છા છે કે આવી હજી એક મેઘા ડંભર ચૂંદડી તમે મને લાવી આપો. અરે ગોમત, એમાં શું, મારી વાટ જોજે, હમણાં જ આવી મેઘાડમર ચૂંદડી લાવી આપીશ. હે ધોળકાના રાજા, તું સૂતો હોય તો જાગજે. હું તને ચેતવવા આવી છું રાજન. જગમાલ તારે ત્યાં મેઘા ડંબરની ચૂંદડીની ચોરી કરવા આવશે. હું માં મેલડી તને સપને આવીને કહું છું કે નિંદરમાંથી જાગને આ ચોરી થાતી રોક. અરે સિપાહીઓ, એક કવતા 21 હાજર છો. જી શહેનશાહ. કોઈ હિન્દુની દેવી મને સપને આવીને કીધું કે જગમાલ આપણા રાજની અંદર ચોરી કરવા આવે છે, તો એનો ખાસ પહેરો રાખો. જેવો હુકમ. અરે મહારાજ, આ જગમાલ આપણા રાજમાંથી ચોરી કરતા પકડાઈ ગયો છે, તો લ્યો આ ગુનેગાર. અરે સિપાહીઓ, એના તોપના નાળસે બાંધી દો એને. બહુ સારું મહારાજ, હાલમાં એને તોપના નાળસે બાંધી દઈ. વારે આવો વારે આવો વારે આવો માં મેલડી વારે એ આવો વારે આવું વારે આવું વારે આવું હું મેલડી વારે આવું માં જેલમાંથી ને છોડાવો માં મેલડી વારે આવો એ હવે જેલમાંથી ને છોડાવું હું મેલડી વારે આવું હાય વારે આવો વારે આવો વારે આવો માં મેલડી વારે આવો એ વારે આવું વારે આવું વારે આવું હું મેલડી વારે આવું હે માં તું લીલુડી રાખજે વાડી અમે બાલુડા ને તું માડી હા અમે બાલુડા ને તું માડી તું ભૂલો ભક્તિ ના ભાવો હવે કે છે વારે આવું તું ભૂલો ભક્તિ ના ભાવો હવે કે છે વારે આવું હાય વારે આવો વારે આવો
વારે આવો એ વારે આવું વારે આવું વારે આવું હું મેલડી વારે આવું હે હું ગોમતના પ્રેમમાં ભૂલ્યો હું અભિમાની થઈને ભૂલ્યો હું તો અભિમાની થઈને ભૂલ્યો મને વાલો લાગે તારો પાવો વગાડને તારો પાવો મને વાલો લાગે તારો પાવો વગાડને તારો પાવો હાય વારે આવો વારે આવો વારે આવો માં મેલડી વારે આવો એ વારે આવું વારે આવું વારે આવું હું મેલડી વારે આવું હે યાદ કરું છું અંતરથી આવો મારી જેલમાંથી છોડાવો મારી જેલમાંથી છોડાવો હાલ છોડાવું કરજે તાવો સુખેથી ઘેરે જાવો હાલ છોડાવું કરજે તાવો સુખેથી ઘેરે જાવો હાય વારે આવો વારે આવો વારે આવો માં મેલડી વારે એ આવો વારે આવું વારે આવું વારે આવું હું મેલડી વારે આવું માં જેલમાંથી ને છોડાવો માં મેલડી વારે આવો એ હવે જેલમાંથી ને છોડાવું હું મેલડી વારે આવું હાય વારે આવો વારે આવો વારે આવો માં મેલડી વારે એ આવો વારે આવું વારે આવું વારે આવું હું મેલડી વારે આવું હે વારે આવો વારે આવો વારે આવો માં મેલડી વારે આવો એ વારે આવું વારે આવું વારે આવું હું મેલડી વારે આવું હે વારે આવો વારે આવો વારે આવો માં મેલડી વારે આવો અરે જગમાલ તોપના નાળ છે તને બાંધ્યો છે હવે પલી તો સાંપી એટલી જ વાર છે તો તારી શેલી કોઈ ઈશા શેલી ઈચ્છા એટલી છે મહારાજા કારણ કે મારા બે હાથ બંધાયેલા છે મારા હાથ બે છૂટા કરો તો મારી કેડેક 100 વેતનો પાવો છે એના બે સૂર મને વગાડી લેવા દો બહુ સારું સિપાઈઓ એના હાથ ખોલી નાખો બહુ સારું મહારાજ. અરે સિપાઈઓ બાંધી દો એને. બેટા જગમાલ, તે મને યાદ કરી? હા માં, આ સંકટમાંથી મને ઉગાર માં. હું તને મદદ તો કરું દીકરા, પણ પછી ગોમતનું શું? અરે માં, ગોમતને તો ઘીરે જઈ પાટું મારી સીમાડાની બહાર કાઢી મૂકીશ. બેટા જગમાલ, વિચારીને બોલસ ને, તું બોલીને ફરી ન જાતો હો દીકરા. અરે માં, હું કાંઈ બોલીને ફરું? તે મને અત્યાર સુધી બહુ છેતરી, પણ તે મને ગોમતને ભૂલી જવાનું વચન આપ્યું છે. તેથી જો લે,
હું તને આ બંધનમાંથી મુક્ત કરાવું છું ને જો આ ધોળકાના રાજાના તોપમાંથી ગોળાની બદલે ફૂલ ન વરસાવું ને તો હું તારા બાપની દેવી નહીં. જય હો માં મેલડી. અરે સિપાહીઓ, સાંપી દો પલીતો. જી મહારાજા. મહારાજ, પલીતો તો ચાપી દીધો, પણ તોપમાંથી ગોળાની બદલે ફૂલની વર્ષા થઈ. નક્કી કોક દેવનો પ્રતાપ છે. અરે હા સિપાહીઓ, તો એ જગમાલને છોડી મૂકો અને હાર પહેરાવી અને વિદાય કરો. બહુ સારું મહારાજા. હા, માને વચન તો આપ્યું છે કે ઘીરે જઈને હું ગોમતને કાઢી મૂકીશ, પણ ગોમતને થોડી ભૂલાય? એ તો કહેવાનું હોય. ગોમત તો મારો ભવનો સાથ છે. જગમાલ, જગમાલ, તમારી આવી હાલત કોણે કરી? તમારી આવી અવદશા? અરે ગોમત, ધોળકાના રાજની અંદર હું ચોરી કરવા ગયો, ત્યાં મને બંધેવાન કર્યો, એને મારી એવી હાલત કરી. માં મેલડીએ મને છોડાવ્યો અને માં મેલડીને કીધું તું કે ઘીરે જઈ અને ગોમતને હું ઘરની બહાર કાઢી મૂકીશ. હે, આ શું બોલ્યા જગમાલ? જગમાલ, તમે મને હંમેશને માટે ભૂલી જાશો? તમે તમારી ગોમતને ભૂલી જાશો જગમાલ? અરે ગોમત, ઈ તો કહેવાનું હોય, કાઢી થોડી મૂકવાની હોય. બેટા જગમાલ, તે મને વચન આપ્યું હતું કે ગોમતને હંમેશ માટે ભૂલી જઈશ. હું પાવાના રાગની દેવીમાં મેલડી. તું મને છેતરીને તે આપેલું વચન ભૂલવા તૈયાર થયો છે? અરે માં, ગોમતને થોડું ભૂલી જવાય? ગોમતના રૂપ સામું તો જો માં. માને દીધેલ વચનની આમન્યા ન રાખે એ દીકરાનું આ જગતમાં કોઈ દી ભલું ન થાય. જગમાલ, તું ભલે મારું માન ન રાખે, પણ મારો બીજો એક દીકરો છે જે કોઈ દી મારો વેણ ઉથાપતો નથી. લાવ, મારા એ દીકરા જીવનને બોલાવું. અરે માં, મને બોલાવવાનું કારણ? સાંભળ બેટા જીવન, તારા માટે નિર્ણયની ઘડી આવી ગઈ છે. મને જણાવ કે તારે મારી કોર રહેવું છે કે તારા ભાઈ કોર? અરે માં, હું તો તારા દીનો જ છું અને તારા દીનો જ રહેવાનો છું. મને તારી પાસેથી આ જ અપેક્ષા હતી દીકરા જીવન. તો સાંભળ જગમાલ, આજથી હું તમારા વંશના 2 વાડા પાડું છું. મને કોઈ પરવા નથી માં. જગમાલ, તારા કૈરા તું ભોગવ. અરે માં, તું મારા ઠાકર કરતા તો મોટી નથી ને. મારે તો જોઈએ ગોમત, ગોમત ને ગોમત. અરે ગોમત, વલભીપુરના પાદરમાં વણજારાની પોઠું જાય છે.
ભલે માં મેરડી આપણી પાસેથી ખસી જઈ, પણ આપણો ઠાકર તો આપણા ભેગો છે ને. હા, એટલે હું ચોરી કરવા જાઉં છું. માં મેરડીને પણ ખબર પડે કે જગમાલના કાંડામાં કેટલી તાકાત છે. જગમાલ, તમારે હજી ચોરી કરવા જાવ છે? હા ગોમત, જગમાલ, તમે ચોરી કરવા જાઓ તો શું, પણ એટલું યાદ રાખજો કે મને 5 મહિનાના ઓધાણ છે. એટલી વાત યાદ રાખજો હો જગમાલ. અરે ગોમત, તારા આયે હિંમત રાખજે, હું જરૂર પાછો આવીશ.